जय श्री कृष्ण फ्रेंड्स, हूँ मयूरी पडियार मुंबई थी तमारू स्वागत करूँ छूँ मारी काठियावाड़ी कुकिंग चेनल में। अने आजे दिवाળી स्पेशल में आपणे बनावाना छे नायलोन चेवड़ो। चेवड़ा वगर तो दिवाळीनी थाળી अधूरी कहेवाय। तो आजे नायलोन चेवड़ो जे बनावता फक्त 10 થી 15 मिनिटनो समय लागे छे ई चेवड़ो आपणे बनावाना छे। तो चालो फटाफट आपणे स्टार्ट कर दीए। नायलोन पौवा बनावा माटे सौप्रथम आ पतला पौवा आवे छे। आ तमे जोई शको छो आ जे पतला पौवा आवे छे ई पतला पौवा आपणे 200 ग्राम लीधा छे। आने तड़के सूकवी देवाना छे। थोड़ीक वार तड़को होय तो तड़के सूकवी देवाना अने तड़को न होय तो थोड़ीक शेकवामां वधारे वार लागे छे। तो आने तड़के सूकवी लीधा छे, चाळीने राख्या हता। अने पछी बीजा बधा मसालामां આપણે આ ખાટો મીઠો નાયલોન ચેવડો બનાવવાનો છે એટલે આ લીંબુના ફૂલ લીધા છે। લીંબુના ફૂલની ક્વોન્ટિટી બહુ જ ઓછી રાખી છે। 5 ચમચી કરતાં પણ ઓછા લીંબુના ફૂલ છે, તમે જોઈ શકો છો। આ 1 મોટી ચમચી ભરીને સાકર લીધી છે। આ કાજુ અને બદામના ટુકડા છે, આ વચ્ચેથી કટ કરી લીધા છે। કાજુ બદામ બે થોડા થોડા વચ્ચેથી કટ કરી લીધા છે। આ લાલ મરચાં લીધા છે, આ 7-8 લાલ મરચાં છે જેના 2 ટુકડા કર્યા છે। આ લીમડો લીધો છે, स्वाद प्रमाणे मीठू है। और आ अर्धी चमची भरीने हळदर लीधी है। आ अर्धु बाउल भरीने दाळिया जे आवे छे ई लीधा है। आपणे क्वोंटिटी वधारवी होय तो वधारी शकाय छे। आ अर्धो बाउल भरीने सींगदाणा है। अने आ नारियलनी कतरण है। तो आपण आपणे आपणा हिसाबथी आगळ पाछळ करी शकीए छीए। ने आ बधा सिवाय आपणे 1 वाटकी भरीने तेल लेवानुं छे आ बधो मसालो शेकवा माटे अने पौवा शेकवा माटे। तो फ्रेंड्स आपणे सौथी पहेला तो जे पौवा लीधा छे ई शेकवाना छे। तो आपणे एक मोटी कढ़ाई लई लीधी छे अने गैस चालू कर दीधो छे। आपणी आ कढ़ाई गरम थई गई छे। हवे आ जे पौवा लीधा छे आपणे एने शेकवाना छे। तड़के सूकवीने राखीए तो शेकवामां समय थोड़ो ओछो लागे छे। આપણે આને સ્લો આંચ પર જ શેકવાના છે। ફાસ્ટ આંચ પર શેકશું તો પૌવા નીચેથી બળી જશે, એટલે આપણે સ્લો આંચ પર જ આને આપણે શેકશું। शेकाता 2 થી 5 मिनिटनो समय लागशे। आने पहेला एकदम कोरे कोरा ज आपणे शेकी लेवाना छे। शेकाई जशे એટલે થોડા પૌવા સ્નિંગ થઈ જશે અને આવી રીતના હાથેથી તોડશો તો પૂરેપૂરો ભૂક્કો થઈ જશે। આ તમે જોવો છો આની અંદર પાણી છે, જે મોઇસ્ચર કહીએ છીએ એ પૌવામાં જ્યાં સુધી હોય ત્યાં સુધી એનો ભૂક્કો નથી થતો। એટલે 2 થી 5 મિનિટનો સમય જાય તો ત્યારે આપણે હાથેથી ભૂક્કો કરીને જોવાનું। ભૂક્કો થઈ જાય તો આપણા પૌવામાંથી મોઇસ્ચર બધું ઉડી ગયું છે એમ સમજવાનું। આપણા પૌવા એકદમ શેકાઈ ગયા છે। આ તમે જોઈ શકો છો એનો જે અવાજ આવે છે। પૌવા એકદમ આપણા શેકાઈ ગયા છે। હવે ગેસ બંધ કરી અને આપણે એને કાઢી લેવાના છે। આપણા પૌવા શેકાઈને આપણે બહાર કાઢી લીધા છે। તો હવે આપણે જે સાકર અને જે લીંબુના ફૂલ લીધા છે એ આપણે પીસીને રેડી રાખીએ। आ લીંબુના ફૂલ અને સાકર મિક્સ કરી દીધા છે, એ પીસીને રેડી રાખીએ એક સાઈડ। તો ફ્રેન્ડ્સ આપણા જે સાકર અને લીંબુના ફૂલ છે એકદમ વ્યવસ્થિત બારીક ભૂક્કો કરી લીધો છે। કેમ કે આખી સાકર અને આખા લીંબુના ફૂલ એડ કરશું તો એ મિક્સ નહીં થશે મસાલામાં, એટલે આ પહેલાં આપણે રેડી કરી લેવાના છે। તો આપણો આ ભૂક્કો રેડી થઈ ગયો છે વ્યવસ્થિત। તો આપણે એક કઢાઈમાં તેલ લઈ લીધું છે, અડધી વાટકી જેટલું તેલ જોશે। આમાં વધારે તેલ યુઝ નથી થતું। આપણે સિંગદાણા અને દાળિયા ને બધું શેકવા માટે અડધી વાટકી તેલનો ઉપયોગ થશે। તેલ થાય એટલે સૌપ્રથમ આપણે સિંગદાણા શેકવાના છે। આપણું તેલ થઈ ગયું છે।
તો સિંગદાણા નાખ્યા પછી આપણે એને વ્યવસ્થિત હલાવવાના છે અને આ મીડિયમ આંચ પર કરવાનું છે, બાકી સિંગદાણાના ઉપરના લેયર્સ બધા બળી જશે. એટલે મીડિયમથી સ્લો આંચ પર સિંગદાણા આપણે શેકવાના છે. અડધા સિંગદાણા શેકાઈ જાય એના પછી આપણે દાળિયા એડ કરવાના છે, કેમ કે સિંગદાણાને શેકતા જ વધારે એવો સમય લાગે છે. અને સિંગદાણાની ક્વોન્ટિટી તમે તમારા હિસાબથી આગળ પાછળ કરી શકો છો. ઘણાને સિંગદાણા વધારે ભાવતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. આમે અડધી વાટકી સિંગદાણા અને અડધી વાટકી દાળિયા લીધા છે. હવે સિંગદાણા આપણા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. પાણીનો જે અવાજ આવે છે તેલમાં એ બંધ થઈ ગયો છે. હવે આપણે આ દાળિયા જે છે એ એડ કરી દઈશું અને આને વ્યવસ્થિત શેકશું. મોઇશ્ચર બધું ઉડી જવું જોઈએ આમાંથી. સ્લો આંચ પર જ આમાં બધી વસ્તુ કરવાની છે. ચેવડામાં આપણે આપણા દાળિયા પણ શેકાઈ ગયા છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ લીધા હતા, કાજુ ને બદામ, એ એડ કરી દઈશું, કેમ કે એમાં પણ મોઇશ્ચર હોય છે થોડું ઘણું. અને આપણે આ જે નારિયેળ છે, આપણે સૂકું નારિયેળ નથી લીધું, આપણે જે લીલું નારિયેળ આવે છે એની કતરણ કરી છે, તો એ પણ નાખી દઈશું, કેમ કે આમાં પણ મોઇશ્ચર એક્સ્ટ્રા હોય છે. સૂકું નારિયેળ લ્યો તો એ તરત બળી જાય છે, પણ આપણે આ જે નોર્મલ સાદું નારિયેળ આવે છે પાણીવાળું, એની કતરણ કરી છે, તો આનું મોઇશ્ચર ઉડતા પણ ટાઈમ લાગે છે. ઘણા ખોપરું લે છે, પણ ખોપરું જેવું તેલમાં નાખીએ એવું તરત જ બળી જાય છે. એટલે આજે મેં આ લીલું નારિયેળ છે એની કતરણ એડ કરી છે. હવે આપણે જે હળદર લીધી હતી એ એડ કરી દઈશું આની અંદર, કેમ કે તેલમાં જે હળદર એડ થાય ને કલર ચડે છે, બહુ ઉપરથી હળદર એડ કરશું તો કલર નથી ચડતો. હવે હળદર નાખ્યા પછી આને વ્યવસ્થિત હલાવી લેશું. લાલ મરચા અને લીમડો છેલ્લેથી એડ કરવાનો છે, બાકી લીમડો પણ બળી જશે અને લાલ મરચા પણ બળી જશે. હવે આપણે આ બધું શેકાઈ ગયું છે એકદમ વ્યવસ્થિત, તો આ સ્ટેજમાં આપણે જે લાલ મરચા અને લીમડો લીધો છે એ એડ કરી દઈશું. મેં આમાં સૂકું લાલ મરચું નથી એડ કર્યું, છોકરાઓ તીખું નથી ખાતા, એટલે ફક્ત ટેસ્ટ પૂરતા લાલ મરચા નાખ્યા છે આખા. બાકી આમાં તમારે લાલ મરચું એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે જે મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે એ એડ કરી દઈશું અને જે પૌવા આપણા છે એ એડ કરી દેવાના છે અને વ્યવસ્થિત આને હલાવી લેવાનું છે. અને હવે આ સ્ટેજમાં આપણે જે સાકર અને લીંબુના ફૂલનો ભૂક્કો કર્યો છે બારીક, એ એડ કરી દેવાનું છે, જેથી બધું પૌવામાં વ્યવસ્થિત ભળી જાય. તો આપણે સાકર અને લીંબુના ફૂલ જે લીધા હતા એનો ભૂક્કો કર્યો તો એ એડ કરી દીધું છે. હવે આને કન્ટિન્યુ 2 થી 3 મિનિટ સુધી આવી રીતના જ હલાવવાનું છે તળિયેથી. આ પૌવાને બનતા ફક્ત 10 થી 15 મિનિટનો સમય લાગે છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે ચટપટા બનાવ્યા છે. તમને તીખા ખાવા હોય તો લીંબુ અને જે સાકર, લીંબુના ફૂલ અને જે સાકર આપણે નાખી છે એ તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણો આ ચેવડો વ્યવસ્થિત બનીને રેડી થઈ ગયો છે એકદમ જ. જે પણ મોઇશ્ચર હતું, આપણે જે ડ્રાયફ્રૂટ્સ અને સિંગદાણા ને બધું લીધું હતું એ બધાનું મોઇશ્ચર ઉડી ગયું છે. મસાલો બધો જ વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી અને આપણે એક પ્લેટમાં સર્વ કરશું અને પછી એરટાઇટ કન્ટેનરમાં એને 15 થી 20 દિવસ સુધી આપણે આને સ્ટોર કરી શકાય છે. તો એરટાઇટ કન્ટેનરમાં આપણે એને ભરી લેશું.
આપણો ચેવડો તમે જોઈ શકો છો એકદમ રેડી થઈ ગયો છે. ક્રન્ચીનેસ તમે જોઈ શકો છો. ટોટલી પૌવા એકદમ શેકાઈ ગયા છે. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ અને એના પછી એરટાઇટ કન્ટેનરમાં તમે એને 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. દિવાળી સ્પેશિયલ આ રેસીપી છે. ચેવડા વગર દિવાળીની બધી આઈટમ અધૂરી કહેવાય. તો ફ્રેન્ડ્સ, નાયલોન પૌવાનો ચેવડો આપણો એકદમ રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ.